38 માટે તમે મને સ્ક્રીન પર આપી શકો? સ્ક્રીન શેર કરી દો. હા, 38 માટે કરજો. હજી વાર છે, કારણ કે પહેલા તો મારે મંગલાચરણ ને લઈશું ને પછી કરીશું. ચોક્કસ ચોક્કસ, પરફેક્ટ. હરે કૃષ્ણ એવરીવન. આપ સૌ હરિભક્તોનું ને મારા દંડોત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ ટુ એવરીવન. સવારના શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌને હું ઇન્વાઇટ કરું છું. I invite and welcome you all for this early morning Gujarati Bhagavatam class for and on behalf of Radha Govinda Temple, and indeed for and on behalf of His Grace Sri Namanista Das Prabhuji and His Grace Sri Dharmeshwar Krishna Das Prabhuji. દરરોજની જેમ આપણે આજે પણ પ્રાર્થનાથી શરૂઆત કરીશું. મેં જણાવ્યું લાસ્ટ ટાઈમ તે પ્રમાણે પ્રાર્થનામાં આપણે કોઈ રિજિડ રૂલ કે એવું હોતું નથી કે કયો શ્લોક પહેલા ને કયો શ્લોક છેલ્લો લેવો. દરેક જણ પોતાના ઈચ્છા પ્રમાણે એ કરતું હોય છે અને એમને જે રીતે ફાવે તે રીતે કરી શકે છે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. જ્ઞાનાંજન શલાકયા. મારો સ્ક્રીન દેખાય છે ખરો? હા પ્રભુજી. ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્ર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતામ શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી ક્ષમાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેસાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશ તારિણે. હું બોલું પછી આપ સૌ મને મારી પાછળ બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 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 ઓમ નમો ઓમ નમો ભગવતે ભગવતે વાસુદેવાય. વાસુદેવાય. જન્માદશ્ય યતો હે અન્વયાદય
चार्थेषु अभिन्न स्वराट् जन्माद्यस्य यथो अन्वयात् अतो चार्थेषु स्वर अभिज्ञस्वराट् तेने ब्रह्महृदया आदिकवये मुह्यन्ति यत्सूरयः तेने ब्रह्महृदाय आदिकवये कवये मुह्यन्ति मोह्यन्ति सूरयः तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो वृषा तेजो वारिमृदां यथा विनिमयो विनिमय यत्र यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि दाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि धर्मः प्रोजहिता कैतवोऽत्र परमो मत्सराणां सताम् धर्मः प्रोजित कैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् वेद्यं वास्तवमत्र वस्तु शिवदम् तापत्रयोन्मूलनम् वेद्यं वास्तवमत्र शिवतम् तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः सद्योरद्य अवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सद्यो सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् निगमकल्पतरुर्गलितं फलम् सुखमुखादमृतसद्रवसंयुतम् निगमकल्पतरोर्गलितं फलम् सुखमुखातमृतद्रवसंयुतम् श्रीमद्भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः पीबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं उत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवी सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथा कृष्ण पुण्यश्रवण कीर्तनः शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः जयन्तः स्तोयपत्राणि विदुनोति सुरस्तताम् हृदीयन्तस्तो यभद्राणि विदुनोति सुरेशिता नश्च प्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया
प्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवती नैष्टिकी भवति उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी ભાગવતમ નું દૈનિક પઠન કરવાથી નિત્યમ સેવમ કરવાથી ઉત્તમ શ્લોકા શ્રી કૃષ્ણની સેવા સાથે આપણા જીવનમાંનું બધું જ અશુભ દૂર થાય છે અને તે પરમ શ્રી કૃષ્ણની નૈષ્ટિકી ભક્તિ તરફ આપણને લઈ જાય છે. શ્રી અમરીશભાઈ, હરે કૃષ્ણ. અમરીશ બાબુ, હરે કૃષ્ણ પ્રભુજી. please go ahead with the Japa warriors. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસ્યા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણભાઈ કેશવી માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, ઇનામ મેવાડા માતાજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કમલ પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, શોભના વોરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાનવિતા હરિણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ સિયા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, નિર્મલા બરોટ માતાજી, ઉષાબેન માતાજી, અર્ચના દવે માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, સ્વાતિ કરકર માતાજી, મુકેશ પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, આરતી નિગંધી માતાજી, નીતા વાલિયા માતાજી, નીરલ પટેલ પ્રભુજી, સંજય માંગરોળિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, અલ્પા ગોર માતાજી, હેતલ સોની માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, કીર્તિ માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, જગદીશ પાઠક પ્રભુજી, કિરણબેન વસોયા માતાજી, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી, ભાનુબેન કેવટિયા માતાજી, શશી ઉદયસિંહ માતાજી, હર્ષદા વિસ્પુતે માતાજી, ડોક્ટર દીપ્તિપત માતાજી, મોહનસિંહ વાલસિંહ બારિયા પ્રભુજી, કલ્પના માતાજી, ભૂમિ જોશી માતાજી, અમૃતા પટેલ માતાજી અને કોકિલા માતાજી. ટોટલ 72 હતા. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. આપ સૌ જપા વોરિયર્સ ને ખૂબ ખૂબ અભિનંદન સાથે પ્રભુ આપને નૈષ્ટિકી ભક્તિ આપે એવી પ્રાર્થના કરીએ. ખૂબ જ સરસ. અને 72 આઈ થિંક ઇઝ ધ બિગેસ્ટ ફિગર. બધી જ લેંગ્વેજમાં કદાચ આપણે ગુજરાતીઓ ખૂબ જ આગળ છીએ અને આગળ રહીશું જ. અમરીશ પ્રભુજી, થેન્ક યુ વેરી મચ તમારી સર્વિસ બદલ. પ્રભુજી શેર કરશો 38 માટે? હરે કૃષ્ણ પ્રભુજી. હમણાં જ આવ્યો છે. એની સજેશન મીટરમાં ગાવા માટે? માતાજીઓ ક્યાં છે? યચ્છોત્તમ્યમર્થો જપ્યમ યત કર્તવ્યમ નૃભિઃ પ્રભો. યચ્છોતવ્યમથો જપ્યમ પ્રભો મર્તવ્યમ ભજનીયમ બ્રૂહિ અદ્યા વિપર્ષયમ. પ્રભુજી બ્રૂહી બ્રૂહી છે ને બ્રૂહી છેલ્લે લેવાનું.
રૂહી બીજામાં લઈએ આપણે પહેલામાં ઈ શ્રદ્ધા હા યમ. સ્મર્તવ્યમ ભજનીયમ વા ગૃહી અધ્યા વિપર્યમ બરાબર. યમ. યમ. વિપર્યમ. Yes. ફરીથી બોલીશું યચ્યોત્યમ્ય મ્યમથો જપ્યમ યત કર્તવ્યમ ધ્રુભિમિ પ્રભો યચ્યુતમ શ્રોતવ્યમ મતો જપ્યમ યત કર્તવ્યમ પ્રભો. હવે નથી આવું મારે. સ્મર્તવ્યમ ભજનીયમ વા ગૃહ્યત્યા વિપર્યયમ કર્તવ્યમ ભજનીયમ વા ગૃહ્યત્યા વિપર્યયમ. યચ્યોતવ્યમ મથો જાપ્યમ વ્યક્તવ્યમ દ્રુહિ પ્રભો કર્તવ્યમ મતો જપ્યમ યત કર્તવ્યમ પ્રભો. સ્મર્તવ્યમ ભજનીયમ વા ગૃહ્યત્યા વિપર્યયમ સ્મર્તવ્યમ વા યત્તા વિપર્યયમ. એક વાર ફરીથી બોલી લઈએ પછી પ્રભુજી શરૂ કરાવે યચ્યોત્યવ્યમથો જ્વપ્યમ યત્કર્તવ્યમ ધ્રુવી પ્રભો સ્મર્તવ્યમ ભજનીયમ વા વિપર્યયમ ચાલો પ્રભુજી જે બે શ્લોક લેવાના છે Go ahead, પ્રભુજી. યચ્છોતવ્યમથો જપ્યમ યત કર્તવ્યમ નૃભિઃ પ્રભો. કર્તવ્યમ ધ્રુવી પ્રભો કર્તવ્યમ ભજનીયમ વા ગૃહ્યત્વા વિપર્યયમ. સ્મર્તવ્યમ ભજનીયમ વા ગૃહ્યત્વા વિપર્યયમ. શરદભાઈ સરસ કર્યું. Go ahead, પ્રભુજી. યચ્છોત્રવ્યમ મથો જપ્યમ યત કર્તવ્યમ નૃભિઃ પ્રભો. સ્મર્તવ્યમ ભજનીયમ વા બ્રૂહિ યદ્યા વિપર્યયમ. યચ્છ્રોતવ્યમથો જપ્યમ યત કર્તવ્યમ બ્રૂહિ પ્રભો. યચ્છ્રોતવ્યમથો જપ્યમ સ્મર્તવ્યમ ભજનીયમ વા બ્રૂહિ યત્તા વિપર્યયમ. યશ્રોતવ્યમથો જપ્યમ યત કર્તવ્યમ નૃભિઃ પ્રભો.
स्मर्तव्यं भजनीयं वा ब्रूहि यद्वा वैपर्ययम् स्मर्तव्यं भजनीयं वा ब्रूहि यद्वा विपर्ययम् No one being Prabhuji's, Mataji's. यच्चोतव्यमथो जप्यं यत्कर्तव्यं नृभिः प्रभो कर्तव्यं मथो जप्यं कर्तव्यं प्रभु स्मर्तव्यं भजनीयं वा ब्रूहि यद्वा विपर्ययम् स्मर्तव्यं भजनीयं वा विपर्ययम् Viparyayam. यच्चोतव्यमथो जप्यं यत्कर्तव्यं नृभिः प्रभो प्रभु स्मर्तव्यं भजनीयं वा ब्रूहि यद्वा विपर्ययम् स्मर्तव्यं भजनीयं ब्रूहि यद्वा विपर्ययम् यच्चोतव्यमथो जप्यं यत्कर्तव्यं नृभ्यः प्रभो यच्चोतव्यमथो जप्यं यत्कर्तव्यं प्रभो स्मर्तव्यं भजनीयं वा ब्रूहि यद्वा विपर्ययम् स्मर्तव्यं भजनीयं वा ब्रूहि यद्वा विपर्ययम् Mataji's, કોઈ બાકી છે? Yes. ચાલો આપણે અર્થ લઈશું. યતઃ જે કંઈ यतः जे શ્રોતવ્યમ શ્રવણ યોગ્ય श्रोतव्यं યોગ્ય અથો તેનું अथो તેનું જપ્યમ જાપ કરવો જપ્યમ જાપ કરવો યત જે કંઈ यत् યત જે કંઈ કર્તવ્યમ કરવું જોઈએ કર્તવ્યમ કરવું જોઈએ જોઈએ નૃભી સામાન્ય લોકો વડે સામાન્ય લોકો વડે પ્રભો હે પ્રભુ પ્રભુ હે પ્રભુ કર્તવ્યમ સ્મરણ કરવું જોઈએ કર્તવ્યમ સ્મરણ કરવું જોઈએ. ભજનીયમ ભજન કરવું જોઈએ ભજનીયમાં ભજન કરવું જોઈએ भजन करिए વા અથવા वाह અથવા ગૃહી કૃપા કરીને સમજાવો ब्रूहि કૃપા સમજાવો યદ વા જે હોય તે યદવા એ હોય તે વિપર્યયમ સિદ્ધાંતથી વિપરીત વિપર્યયમ સિદ્ધાંતથી વિપરીત अनुवाद अनुवाद बाय श्रीला प्रभुपाद की जय માણસે શાનું શ્રવણ કીર્તન સ્મરણ અને પૂજન કરવું જોઈએ અને વળી તેણે શું ન કરવું જોઈએ તે બધું કૃપા કરીને મને કહો કૃપા કરીને આ બધું મને સમજાવો. Thank you, Amrish Prabhu. My screen. Lovely. હા Okay.
શ્લોક નંબર 39. આ શ્લોક કમ્પેરેટિવલી બહુ ઇઝી છે, શબ્દો પણ સહેલા છે. નૂનમ ભગવતો બ્રહન, ગૃહેશુ અને ગૃહમેદી, આ બધા નામો આપણે પહેલા સાંભળેલા છે. ગૃહમેદી નામ ન લક્ષ્યતે યાવસ્થાનમણી યસ્થાનમ અપી. આમાં યાવસ્થાનમ છે આપણે પહેલા લઈ લઈએ અને અપી બીજામાં લઈએ. અને ગોદોહનમ પછી તમ. આ રીતે જો 38 માં અધ્યાય નો ભાવાર્થ રહ્યો ને. ભાવાર્થ નથી માતાજી એમાં. લક્ષ્યતે વ્યવસ્થાનમ અપી ગોદહનમ ક્વચિત. નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃષુ ગૃહમેદિનામ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેદિનામ. ચાલો પ્રભુજી, બોલાવાની જરૂર છે. ના પ્રભુ. નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેદિનામ. નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેદિનામ ન લક્ષ્યતે યાવસ્થાનમ અપી ગોદહનમ ક્વચિત. ન ન લક્ષ્યતે યવસ્થાનમ અપી ગોદોહનમ ક્વચિત. ચાલો પ્રભુજી, નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેધિનામ. નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેદિનામ ન લક્ષ્યતે વ્યવસ્થાનમ અપી ગોદોહનમ ક્વચિત. ન ન અવ્યસ્થાનમ ગોદોહનમ ક્વચિત. નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેધિનામ નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેદિનામ ન લક્ષ્યતે હાવ્યસ્થાનમ અપી ગોદોહનમ ક્વચિત. ન લક્ષ્યતે હાવસ્થાનમ ગોદોહનમ ક્વચિત. નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેદિનામ ન લક્ષ્યતે હાવસ્થાનમ અપી ગોદોહનમ ક્વચિત. ન ચલો પ્રભુજી, કોઈ બાકી? ઓકે માતાજી પ્લીઝ. નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેધિનામ. ન લક્ષ્યતે યવસ્થાનમ અપી ગોદોહનમ ક્વચિત. નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેધિનામ. ભગવતો બ્રહ્મન ન લક્ષ્યતે યવસ્થાનમ અપી ગોદોહનમ ક્વચિત. નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેધિનામ.
નૂનમ ભગવતો બ્રહ્મન न लक्षयते अवस्थानम् अपि गोदोहनं क्वचित् ન લક્ષ્યતે યવસ્થાનમ દોહનમ ક્વચિત નૂનમ નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેદિનામ નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહમેદિનામ ન લક્ષ્યતે અવસ્થાનમપि ગોદોહનમ ક્વચિત ન લક્ષ્યતે યવસ્થાનમ દોહનમ ક્વચિત નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેદિનામ ન લક્ષ્યતે યવસ્થાનમ અપि ગોદોહનમ ક્વચિત નૂનમ ભગવતો બ્રહ્મન ગૃહેષુ ગૃહમેદિનામ ન લક્ષ્યતે અવસ્થાનમ અપિ ગોદોહનમ ક્વચિત Mataji, 1, 2, 3, 4, 5, 6. Okay. નૂનમ કારણ કે ભગવતઃ શક્તિશાળી એવા આપનું બ્રહ્મન હે બ્રાહ્મણ ગૃહેષુ ઘરોમાં ગૃહમેદિના ગૃહસ્થોના નથી લક્ષ્યતે દેખાવ છો હિ બરાબર અવસ્થાનમ માં રહેતા અપી પણ ગોદોહનમ ગાયને દોહવી તે ક્વચિત ક્યારેય अनुवाद बाय श्रीला प्रभुपाद की जय। એ પ્રતાપી બ્રાહ્મણ એમ કહેવાય છે કે ગાયને દોહવા જેટલા સમય માટે પણ તમે ગ્રહસ્થ લોકોના ઘરમાં ભાગ્યે જ ઉભો છો। હેમા ગૌર માતાજી, હેમા રાજગૌર માતાજી, પ્લીઝ ગો અહેડ વિથ ભાવાર્થ। દેખાય છે ક્લિયર? ભાવાર્થ બાય શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદની જય। ભાવાર્થ સંન્યસ્ત જીવન જીવતા સંત મહાત્માઓ ગોદોહનના સમયે વહેલી સવારે ગૃહસ્થના ઘરે જાય છે અને જીવતા રહેવા માટે થોડા દૂધની ભિક્ષા માંગે છે। ગાયનું તાજું દોહેલું એકાદ શેર દૂધ એક પુખ્ત વયના માણસને સઘળા વિટામિનો સહિતનું પોષણ આપવા પૂરતું છે અને તેથી સંત મહાત્માઓ માત્ર દૂધ ઉપર જ જીવે છે। સૌથી ગરીબ ગૃહસ્થ પણ 15-20 લીટર દૂધ આપે
તેવી દરેક ગાય પર રાખતો હતો. તેથી સાધુને માટે થોડા શેર દૂધ આપવાને કોઈ આનાકાની કરતું નહીં. બાળકોની જેમ સાધુ સંતોનું પોષણ કરવાની ગૃહસ્થોની ફરજ છે. તેથી સુખદેવ ગોસ્વામી જેવા સંત કોઈ ગૃહસ્થના ઘેર સવારે 5 મિનિટથી વધારે સમય રોકતા નહીં. શબ્દાંતર સંતો ગૃહસ્થના ઘરમાં ભાગ્યે જ દેખાય છે અને તેથી મહારાજ પરીક્ષિતે શક્ય એટલી જલ્દીથી પોતાના ઉપદેશ આપવાની તેમને પ્રાર્થના કરી. ગૃહસ્થોએ પણ મુલાકાતી સંતો પાસેથી આધ્યાત્મિક માહિતી મેળવવા જેટલા હોશિયાર થવું જોઈએ. બજારમાં મળતી હોય તેવી વસ્તુ સંત આપે તેવી માગણી કરવી ગૃહસ્થે મૂર્ખાઈ ન કરવી જોઈએ. સંતો અને ગૃહસ્થો વચ્ચેનો તે પારસ્પરિક સંબંધ હોવો જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. આપણા વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે બ્રાહ્મણો આપણને જ્ઞાન આપે, આપણને જીવન જીવવાનો માર્ગ શીખવાડે અને સાથે સાથે પરલોકમાં જવાની જે પણ આપણે મેળવવું હોય તે મેળવવાની હેલ્પ કરે એ એમની ફરજ હોય છે. અને તેથી જ બ્રાહ્મણો સામાન્ય રીતે કોઈ પર્ટિક્યુલર ડ્યુટી કરી અને કમાતા નથી હોતા. હવે એ બ્રાહ્મણો પૂરતું સીમિત નથી રહ્યું. હવે ફક્ત સાધુ પુરુષો પૂરતું રહ્યું છે. પણ તેથી કરીને તેમને કોઈ જાતની આજીવિકા હોતી નથી. જ્યારે માણસ પાસે આજીવિકા ન હોય ત્યારે તેને અને તેના કુટુંબને સર્વાઈવલ જેને કહી શકાય એને માટે પૂરતા સંસાધનોની જરૂર પડે. અને આ બધા જ સંસાધનો સોસાયટી આપણી સોસાયટીમાં રહેલા બીજા વર્ગના માણસો પૂરા પાડવા જોઈએ. તેને માટે ક્ષત્રિયો, વૈશ્યો પૂરતી રીતે જવાબદાર છે અને ખાસ કરીને વૈશ્ય લોકો પૂરતી રીતે તેમને સપ્લાય પાડવું જોઈએ. અહીંયા આગળ પણ એ જ કહેવામાં આવ્યું છે કે સામાન્ય રીતે એક ગ્રહસ્થ પાસે 10 થી 15 ગાયો હોય અને એક ગાય આશરે 10 થી 15 લીટર દૂધ આપતી હોય તો ઘરમાં દૂધનો જથ્થો ઘણો હોય. આ દૂધ વાપર્યા પછી આપણા જે કલ્ચરમાં છે તે પ્રમાણે વાપર્યા પછી દૂધમાંથી માખણ બનાવવું, દહીં બનાવવું અને દહીં આરોગતા માખણ અને માખણ બન્યા પછી માખણમાંથી ઘી બનાવી અને ઘીને જમવામાં લેવું એ આપણી રૂટીન બધી જે પદ્ધતિઓ છે તે પદ્ધતિઓમાં ઘરના વપરાશ ઉપરાંત હંમેશા દૂધ વધારે હોય છે. તેથી સામાન્ય રીતે સંતો ભિક્ષામાં જે ભિક્ષા લેવા આવે તે સામાન્ય રીતે ગાયો દોહાતી હોય ત્યારે આવે કે જેથી તાજું દૂધ તેમને મળી શકે અને સહેજે 1 થી 5 શેર જેટલું દૂધ કોઈ પણ ગ્રહસ્થ સ્પેર કરી શકે એવી વ્યવસ્થા પહેલાના જમાનામાં હતી. અને તેથી સંતો હંમેશા સવારના શિરાવવાનું કહેવાય, શિરાવવા નીકળતા અને તેથી ગ્રહસ્થો તેમને માનપૂર્વક કદમથી દૂધ વગેરે આપતા. પણ આ જે આપવા અને લેવાની પ્રક્રિયા હોય તેટલા સમય પૂરતું સંતો હંમેશા ગ્રહસ્થ સાથે વાતચીત કરે અને આ વાતચીતમાં તેમની વાતચીત કોઈ મટીરિયલ વાતચીત ન હોય. સુખ સમાચાર પૂછ્યા પછી તરત જ તેઓ ઉપદેશ તરફ વળતા હોય છે. સમય થોડો હોય છે અને તેથી ગ્રહસ્થ એટલો પાકો હોવો જોઈએ કે એને સંતને શું પૂછવું તેની ખબર હોવી જોઈએ. પછી આપણે સંતને પૂછીએ કે ક્યાં આગળ ફલાણી ચીજ મળે છે એ આપણી મૂર્ખામી કહેવાય. સંત પાસે આપણે આશા રાખીએ કે આપણને ઉપદેશ આપે એવો કે જે આપણા લાભ માટે, આપણા પોતાના અને આપણા શરીર સિવાય આપણા આત્માના લાભ માટે હોય. આપણને જે સદમાર્ગે દોરી શકે અને આપણા જે પ્રશ્નો હોય એ ઉકેલાઈ જાય અને આપણે આગળ વધી શકીએ જીવનમાં. આવા પ્રશ્નો શું પૂછવા અને કેવી રીતે પૂછવા તે દરેક ગ્રહસ્થે પહેલેથી શીખી લેવું જોઈએ. પરીક્ષિત મહારાજ
આગલા શ્લોકમાં જોયું તે પ્રમાણે ખાસી ઉતાવળ કરે છે, કારણ કે સામાન્ય રીતે સંતો એક ઘર પાસે વધારે સમય સુધી રોકાતા નથી હોતા. સુખદેવ ગોસ્વામી પર્ટિક્યુલરલી એમને હતું કે તેઓ એક ગાય દોહાય એટલા વખત સુધી જ કોઈ ગ્રહસ્થના ઘર પાસે રહેતા અને તેમની સાથે વાતો કરતા. સંતો જ્યારે ઘરે આવતા હોય છે ત્યારે તેઓ ફક્ત માગવા માટે જ આવે છે તેવું નથી હોતું. તેઓ તમને દિશા બતાવવા માટે આવતા હોય છે, ગ્રહસ્થોને ભગવાન પરાયણ કરાવવા માટે આવતા હોય છે અને ગ્રહસ્થોને સાચા માર્ગે દોરતા હોય છે. આટલું કર્યા ઉપરાંત અને ઉપદેશ આપ્યા પછી પણ તેમને કઈ લેવા કરવાનું હોતું નથી, પણ તેમની ઈચ્છા પ્રમાણે પ્રભુ હંમેશા જ્યારે કોઈ પણ સંત ઘરે આવે ત્યારે એ ઘરને પાવન કરે છે. આપણે એને ઇંગ્લિશમાં સેન્ક્ટિફાય કહીએ. ઘર ને પાવન કરવું એ પણ સંતનું એક કામ છે અને એટલે જ આપણે સંતને આવકારવા જોઈએ અને વ્યવસ્થિત રીતે બેસાડીને વાતચીત કરવી. તેમને આસન હંમેશા આપણાથી ઊંચું આપવું જોઈએ અને ક્યાં તો આપણે હંમેશા ઉભા રહેવું. સંત લોકો આપણા ઘરને પાવન કરે છે, આપણને પોતાને ઉપદેશ આપે છે, માર્ગ બતાવે છે અને આ અંધાધૂંધ દુનિયા જે ચાલી રહી છે એની અંદર કઈ રીતે શાંતિથી જીવી અને જીવન પૂરું કરવું એ પણ શીખવાડવા માટેના ઉપદેશ તેઓ આપતા હોય છે. તેમના ઉપદેશ બહુ સટલ હોય છે. તેઓ શીખેલા હોય છે આપણા સ્ક્રિપ્ચર કે આપણે જેને શાસ્ત્રો કહીએ તે શાસ્ત્રોમાંથી શીખેલા હોય છે એને એની અંદર અપાયેલી બધી જ સલાહો તેમને ખ્યાલ હોય છે. તેઓ ન્યુટ્રલ હોવાને કારણે આ સમાજ પ્રત્યે તેમાં થઈ રહેલા દોષો અને અવગુણો વિશે પૂરતા સજાગ હોય છે અને તેથી સમયના અંતરે બદલાતા જીવનમાં તેમને પ્રત્યક્ષ જીવન વિશે પૂરો ખ્યાલ હોય છે. ખાસ અહીં પ્રભુપાદે આપણને એક સારી એવી ટકોર કરી છે કે સંત પાસે તમે એવી કોઈ ભૌતિક વસ્તુની માંગણી ન કરો કે જે બજારમાં મળતી હોય. એવી માંગણી તમે એમ કહો કે ભાઈ પ્રભુજી તમે કંઈક જરા પ્રાર્થના કરજો કે મને ફલાણું મળી જાય, તો એવું મળે એવું એમની પાસે માંગજો કે જે તમારા આત્માને ઉન્નત કરે, તમારા શરીરને ઉન્નત કરવા માટે કે વસ્તુઓ ભોગવવા માટે પ્રાર્થનાઓ કરવાથી અટકજો. ખૂબ જ સરસ પરપટ છે. આ તેને સંજોગોમાં તમે જોશો તો વધારે ખ્યાલ આવશે અને એટલે માટે જ શ્રી પરીક્ષિત મહારાજ ખૂબ જ ઉતાવળથી કહી રહ્યા છે કે મને જલ્દીથી તમે ઉપદેશ આપો, કારણ કે તેમને ખ્યાલ છે કે સુખદેવ ગોસ્વામી બહુ થોડા સમય માટે ગમે ત્યાં રોકાતા હોય છે. તમે જોશો કે સુખદેવ ગોસ્વામી સામાન્ય રીતે બહુ થોડા સમય માટે રોકાતા હોય છે, છતાં પરીક્ષિત મહારાજ જેવો ગ્રહસ્થ જે રાજા હતો અને હવે છેલ્લા 7 દિવસ માટે જ એમનું જીવન છે, ત્યારે તેમણે કૃપા કરી 7 દિવસ અને 7 રાત સતત ભાગવતનું પારાયણ કરી અને શ્રીમદ ભાગવત આખું પરીક્ષિત મહારાજને કહ્યું. કહેવાની વાત એટલી જ છે કે સંતો જે પણ કંઈ કરતા હોય છે એ ગૃહસ્થો અને પ્રજાના લાભાર્થે કરતા હોય છે. તેમનો લાભ એ જ તેમના હૃદયમાં હોય છે. તેમને બીજી કોઈ વસ્તુઓની કે કોઈ ચીજ વસ્તુ મેળવવાની ભાવના કે કોઈ એવો ઈચ્છા હોતી નથી અને તેથી
આપણામાં અત્યારે કળિયુગમાં અનફોર્ચ્યુનેટલી આપણે ઘણા એવા સંતોને મળ્યા હોય કે ઘણા એવા લોકોને આપણે જોયા હોય કે જેને આપણે ભગવદ્ ગીતામાં મિથ્યાચારીના નામે ઓળખ્યા, કે જેને આપણે પ્રિટેન્ડર કહીએ. સરસ મજાની સ્લાઇડ તમે કદાચ બધાએ જોઈ હશે કે ભગવા પહેરેલો માણસ જટા બનાવી છે, દાઢી કરેલી છે અને લાંબી દાઢી સાથે જઈ રહ્યો છે અને સિગરેટ સ્મોક કરી રહ્યો છે, હાથમાં મોબાઈલ છે અને સરસ મજાની ઘડિયાળ કરેલી છે. આ મિથ્યાચારીઓને બાદ કરતા બાકીના બધા સંતો શુભ આશયથી સંન્યસ્ત લીધેલો હોય છે. તેઓ પોતાના જીવનમાં આગળ વધતા હોય છે અને ઘણા સંતો જે આપણને બિલકુલ ઓર્ડિનરી લાગે તેઓ એટલા બધા ભક્તિ માર્ગે આગળ હોય છે. કદાચ એમાંના અમુક લોકોએ કૃષ્ણ ભગવાનના દર્શન બી કર્યા હોય અને આ જીવનમાંથી મુક્તિ ક્યારની મેળવી લીધેલી હોય, પણ તેમનું જે જીવન બાકી હોય એ શેષ જીવન તો તેમને જીવવું જ પડે. એવું કહેવાય છે કે આપણે આપણી બોડી સાથે, આપણા શરીર સાથે, જે આપણું આ ગ્રોસ બોડી છે કે શરીર છે, ભૌતિક શરીર, એની સાથે રહીને પણ જો એટલી ઉત્તમ ક્વોલિટીઓ ડેવલપ કરી હોય તો આપણને પૂર્ણ મુક્તિ મળી જતી હોય છે. અને છતાં આપણે આપણું બાકીનું શેષ જીવન આ જ શરીરની અંદર પસાર કરવું પડે છે. કારણ કે તમારો જયારે ટાઈમ આવે ત્યારે જ તમારે જવાનું હોય છે. જો એની પહેલા જાઓ તો તમારે માટે બીજી કોઈ વ્યવસ્થા ન હોવાથી તમે ભૂત યોનિમાં રખડો અને ફસાઈ જાઓ. અને તેથી જ કરીને બાકીનો સમય ઘણા સંતો એવા હોય કે જેમને જોતા જ આપણને એમ લાગે કે પાવન પવિત્રતા છે તેમનામાં, બહુ મૃદુભાષી હોય અને તેમને જીવનમાં બહુ ઘણું બધું મેળવેલું હોય અને જે જીવનમાં મેળવવાનું છે તો એક જ છે, ગોઈંગ બેક ટુ ગોડ હેડ. કદાચ એમાંના ઘણા લોકો એટલા પુણ્યશાળી હોય કે તેમણે ઓલરેડી લિબરેશન મેળવી લીધું હોય પણ બાકીનો સમય અહીંયા આપણી સાથે પસાર કરતા હોય. કોણ કઈ પરિસ્થિતિમાં છે એની સમજ કદાચ આપણને આપણી બધી ઇન્દ્રિયો છે તેનાથી પડી શકે એવી શક્યતાઓ છે જ નહીં. અને એમાં આપણે પડવાની જરૂર નથી કે આપણે પડવું પણ જોઈએ નહીં. આપણે તો ફક્ત એટલું જ માનવું જોઈએ કે દરેક સંત ખૂબ જ આગળ વધેલા છે, આપણાથી તો સટનલી આગળ વધેલા છે અને તેમની પાસેથી ઘણું બધું મેળવી શકાય છે. બાકીના બધા વર્ણો વાળા માણસો અને સોસાયટીમાં રહેતા બાકીના જનોએ, બ્રાહ્મણ લોકો જે ખરેખર જ્ઞાની હોય છે, ભગવાન પ્રત્યે તેમને સાચી રુચિ હોય છે અને શાસ્ત્રોને સારી રીતે જાણતા વાંચતા હોય છે, તેમને માટે પણ આપણે આપણા મનમાં આદર રાખવો જોઈએ. આ આદર એટલા માટે છે કે જે તેઓ પાસે છે તે તમને આ દુનિયામાં કોઈ ગમે તેટલા પૈસા આપવાથી આપવાનું નથી. તેઓ જો આપશે તો જ તમે મેળવી શકશો અને તમે તેને માટે પણ તમારે તેમની દયા, તેમની મરસીની જરૂર છે. જે લોકો પાસે આ સ્પિરિચ્યુઅલ જ્ઞાન, કાર્ય વગેરે છે તે તેમની દયાથી જ તમને મળી શકે એમ છે. એ એક નાનકડું બીજ પણ તમારામાં વાવશે તો એમાંથી એક મોટું ઘટાદાર વૃક્ષ થઈ જશે અને તમે આનંદથી જીવન પૂરું કરી અને આ ભાવ બધા જન્મ મરણના બધા જ ફેરાઓમાંથી મુક્ત થઈ અને પ્રભુ પાસે જઈ શકશો. ટૂંકમાં પ્રભુપાદે સટલ રીતે કહ્યું છે કે આપણે બ્રાહ્મણો અને સંતો, સંત પુરુષોની આદરપૂર્વક સેવા કરવા માટે હંમેશા તૈયાર રહેવું. તેમને આદર આપવો જોઈએ, તેમની સેવા કરવી જોઈએ અને આ બંને કરતા કરતા તેઓ જે પણ ઉપદેશ આપે, જે પણ સમજણ આપે તેને સમજવાનો પ્રયત્ન કરવો. આપણે શું જોઈએ છે અને આપણે શું જાણવું છે તેના કરતા
તેમણે શું કહેવું છે અને તેમણે શું આપવું છે એ વધારે અગત્યનું હોય છે. એટલે આવી પરિસ્થિતિમાં બે હાથ જોડીને તેમણે તેમના આસનેથી નીચે બેસીને કે ઊભા રહીને શાંતિથી ઊભા સાંભળવું એ વધારે અગત્યનું. 10 જાતના જુદા પ્રશ્નો પૂછવા એ આપણું ગાણપણ છે. આપણને ઘણા બધા સવાલો એવા થાય કે જેનો દુન્યવી વસ્તુઓમાં કંઈક હિસાબ હોય પણ ભૌતિક સિવાયની બાકીની વસ્તુઓમાં એની કોઈ વિસાત ન હોય. એવા પ્રશ્નો આપણને થાય એ જાણવા માટે પણ કોઈ જરૂર હોતી નથી. અને તેથી આપણે પ્રશ્નો પૂછવા કરતા સંતો જે કહેતા હોય તે સાંભળવાનો પ્રયત્ન કરીએ તો કદાચ આપણને વધારે સારો મોકો મળે બધું સમજવાનો, આપણી આજુબાજુ ચાલુ રહેલી બધી વસ્તુઓ વિચારવાનો અને આપણા આત્માને અને શરીરને વ્યવસ્થિત માર્ગે દોરવાનો કે જેથી કરીને ફરીથી જે આપણે અત્યારે ભોગવી રહ્યા છીએ એ બધું ભોગવવાનું ફરીથી આપણા નસીબમાં ન આવે. દરેક વ્યક્તિને માનથી બોલાવવું એ ઉત્તમ વસ્તુ છે. કારણ કે દરેક વ્યક્તિમાં આત્મા રહેલો છે અને આપણે એ વ્યક્તિના ફિઝિકલ બોડીને નથી બોલાવતા પણ એ આત્મા તેમાં રહેલા આત્માને બોલાવીએ છીએ. તમે જાણો છો કે દરેક આત્મા એક સરખો છે. દરેક આત્મા એ પ્રભુનો અંશ છે. એટલે તમે આત્માને બોલાવો ત્યારે તમે એકચ્યુઅલી પ્રભુના એક અંશને બોલાવો છો. આત્મા એવો છે જે અજર અમર છે, જેને આપણે સત, ચિત અને આનંદ કહીએ છીએ. એ ત્રણ વસ્તુઓ એટલે સત એટલે ઇટર્નલ, જે કદી નાશ પામતો નથી. ચિત એટલે પૂરેપૂરું નોલેજ ધરાવતા, જ્ઞાન ધરાવતી વસ્તુ. અને છેલ્લે બ્લિસફુલ, આનંદમય. આ આત્મા દરેક જીવમાં હોય છે, દરેક ફિઝિકલ બોડીમાં હોય છે અને તેથી જ દરેક વ્યક્તિને એક સરખી જોવી જોઈએ. દરેક વ્યક્તિમાં વ્યક્તિ પ્રત્યે માન રાખવું જોઈએ અને કોઈને તુચકારવા કે ખરાબ રીતે બોલાવવા એ આપણી સભ્યતાથી બહાર. આપણે ક્યાં તો દ્વિજા હોઈએ કે વિપ્ર હોઈએ કે ક્વોલિફાઈડ બ્રાહ્મણ હોઈએ કે વૈષ્ણવ હોય, દરેક બીજી વ્યક્તિ ઉચ્ચ વૈષ્ણવ છે તેમ સમજી અને આગળ વધીએ તો કદાચ જીવનના ઘણા બધા પ્રશ્નો આપોઆપ ઓછા થઈ જાય અને આપણને મુક્તિનો માર્ગ બહુ આરામથી મળે, જેને આપણે નૈષ્ઠિકી ભક્તિ કહીએ છીએ. એ નૈષ્ઠિકી ભક્તિ બહુ આરામથી આપણને મળી શકે અને મળે તેવી હોય છે. ટૂંકમાં જે પણ કંઈ તમે સાંભળો છો, જે પણ કંઈ તમે વાંચો છો અને જે પણ કંઈ તમે વિચારો છો એ બધું જે તમને સારું લાગે તેને જીવનમાં ઉતારો. જીવનમાં ઉતારશો તો તમે બદલાશો. તમે બદલાશો તો બદલાઈને તમે એવા થશો કે જે કૃષ્ણ ભગવાનને ગમે છે. કૃષ્ણ ભગવાનને શું શું ગમે છે એ ગીતા, શ્રીમદ ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત ત્રણેયમાં કહ્યું છે. એ પ્રમાણેના તમે થશો તો ચોક્કસ કૃષ્ણ ભગવાનને તમે આકર્ષી શકશો. અને એકવાર કૃષ્ણ ભગવાન તમને તમે આકર્ષ્યા હશે તો બાકીનું તમારે કંઈ કરવાની જરૂર રહેશે. જેમ કે છે કે આપણે મંદિરમાં જઈએ તો મંદિરમાં આપણે ભગવાનના દર્શન કરવા જઈએ છીએ? ના, મંદિરમાં આપણે જઈએ છીએ તો ભગવાનને આપણા દર્શન કરાવીએ છીએ કે હું પણ છું અને મને યાદ રાખજો. ભગવાન ચોક્કસ જોવે છે અને તમને યાદ રાખે છે. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજી, any question, any queries, any doubts, કઈ એડિશન કરવું હોય કોઈને? હરે કૃષ્ણ. હાજી, મીરા ભટ્ટ માતાજી, પ્લીઝ બોલો બોલો. તમે હેન્ડ રેઝ કર્યો છે, મીરા ભટ્ટ માતાજી.
આપને કઈ કહેવું છે? માતાજી તમે મ્યુટ છો, અનમ્યુટ કરો પેલા. 38મા અધ્યાયનો અનુવાદ ને ભાવાર્થનું સ્ક્રીન શેર કરવા કહું છું. માતાજી એમાં અનુવાદ જ છે, ભાવાર્થ નથી. એમાં સ્ક્રીન શેર કરી દઉં છું. એવું છે. હા, ખાલી અનુવાદ જ છે માતાજી, ભાવાર્થ છે જ. બરોબર. હા, અને તમે ભાગવતમના જો ગ્રુપમાં જોડાયેલા હશો તો એની અંદર બધી સ્ક્રીન આપણે શેર કરેલી જ છે, ફોટોગ્રાફ છે એના. હા હા, છું એ ગ્રુપમાં. હા હા. અનુવાદ હા, ફરીથી સાંભળો છે, સંભળાવું ફરીથી. અનુવાદ હરે મારે કૃષ્ણ. લખવાનો રહી ગયો છે એટલે. શેર કરી દો દર્શન. સ્ક્રીન. ઓગણચાલીસમાં શ્લોકનો અનુવાદ છે, હે પ્રતાપી બ્રાહ્મણ એમ કહેવા. અચ્છા, 38. 39 તો નહીં પ્રભુજી, 38મા શ્લોકનો. હા માતાજી, મેં શેર કર્યું છે અનુવાદ. માણસે સાનું શ્રવણ, કીર્તન, સ્મરણ અને પૂજન કરવું જોઈએ, અને વળી તેણે શું ન કરવું જોઈએ તે બધું કૃપા કરીને મને સમજાવો. ટૂંકમાં એ કહે છે કે શ્રવણ, કીર્તન, સ્મરણ અને પૂજન શેનું કરવું જોઈએ અને શેનું ન કરવું જોઈએ. શ્રવણ, કીર્તન, સ્મરણ અને પૂજન. હરે કૃષ્ણ માતાજી. અમરીશ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. ટેક ઓવર ફ્રોમ મી નાઉ. હાજી, પ્લીઝ. ઓકે. સુદામા સેવામાં લલિત કુમાર વેદ પ્રભુજી, હેમાંગી હરિપ્રદા માતાજી, દર્શના ભટ્ટ માતાજી અને રાજેન્દ્ર પધારે પ્રભુજી એ સુદામા સેવા કરેલી છે. હરે કૃષ્ણ પ્રભુજી. બરાબર. આપણે સૌને માટે એકવાર મહામંત્ર બોલી લઈશું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે હરે રામ રામ હરે રામ રામ, રામ રામ રામ, રામ હરે હરે હરે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનેક કોટી વૈષ્ણવની જય. હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ વેરી મચ પ્રભુજી. ધ ક્લાસ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજી, થેન્ક યુ વેરી મચ. તમે તો કે બહુ સરસ રીતે થેન્ક યુ. હરે હરે કૃષ્ણ એવરીવન.